સ્વાગતમ સર્વત્ર જ્ઞાનમમાં। હું કલ્પેશ ચોટલિયા આપનું સ્વાગત કરું છું। પ્રસ્તુત છે NPS S2 એક્સેલ ફોર્મ કેવી રીતે ભરશો। આ ફોર્મ છે તે આ વિડીયોની નીચે લિંક આપેલી છે, મારા બ્લોગ પર તેમજ મારી ટેલિગ્રામ ચેનલ પરથી તમે ડાયરેક્ટ ડાઉનલોડ કરી શકો છો। સૌપ્રથમ એક્સેલ ફાઇલ પર ડબલ ક્લિક કરો। અહીં ફોન્ટની લિંક આપેલી છે, કલ્પેશ ચોટલિયા 1, કલ્પેશ ચોટલિયા 57। આ ફોન્ટ ડાઉનલોડ કરવા જરૂરી છે। ત્યારબાદ ફાઇલમાં ઓપન કરવી। આ ડેટા એન્ટ્રી પેજ છે ને આ પ્રિન્ટ આઉટ પેજ છે। ડેટા એન્ટ્રી પેજમાં ફક્ત તમારે જરૂરી માહિતી જ ભરવાની છે। આ પેજની પ્રિન્ટ આઉટ કાઢવાની નથી। જ્યારે માહિતી ભરાઈ જાય ત્યારબાદ જ પ્રિન્ટ આઉટ પેજ પર જવું। અહીં આપણે બધી જ માહિતી કેપિટલ લેટરમાં ભરવી, અન્યથા ફોર્મ રદ થઈ શકે છે। જે જગ્યાએ લીલા રંગનું બેકગ્રાઉન્ડ દેખાય છે તેમાં તમે લખી શકશો, અન્ય કોઈ જગ્યાએ લખવું નહીં। આ પેજની પ્રિન્ટ આઉટ કાઢવી નહીં। શું તમારે તમારી વ્યક્તિગત માહિતીમાં ફેરફાર કે સુધારો કરવો છે? યસ અથવા નો, તમારી જરૂરિયાત મુજબનું પસંદ કરજો। શું તમારા વારસદાર માટેની માહિતીમાં ફેરફાર કે સુધારો કરવો છે? અહીંયા પણ તમારી જરૂરિયાત મુજબની માહિતી સિલેક્ટ કરજો। હું અહીં નમૂના સ્વરૂપે આ ફોર્મ ભરું છું એટલે મેં અહીં યસ પસંદ કરેલું છે। શું તમારે ટીપિન કે આઈપિનની જરૂર છે? શું તમારે પાન કાર્ડ રીઇસ્યુ કરાવવું છે? જો તમે યસ સિલેક્ટ કરશો તો પાન કાર્ડ ખોવાઈ ગયું છે કે જો પાન કાર્ડ જૂનું કે ડેમેજ થઈ ગયું છે તો તમારી જરૂરિયાત મુજબનું અહીંથી ઓપ્શન સિલેક્ટ કરવું। તમારો પ્રાન એકાઉન્ટ નંબર લખવાનો હોય છે, અહીં 12 અંકનો હોય છે તે અહીં લખવાનો હોય છે। તમારા નામની આગળ કયું વિશેષણ લગાવવા ઈચ્છો છો? અહીંયા ફક્ત તમારું નામ જ લખવું। ત્યારબાદ તમારા લાગુ પડતું હોય જે સર્વિસ બુક મુજબ તે પ્રમાણેનું નામ લખવું। અહીંયા તમારી અટક લખવી। ત્યારબાદ તમારા પિતાનું નામ લખો। તમારા ફાધર્સનું મિડલ નેમ એટલે કે તમારા દાદાનું નામ લખવું અહીં। ત્યારબાદ તમારા ફાધરની અટક લખવી અહીં। અહીંયા ખાસ ધ્યાન રાખજો, અહીંયા પાન કાર્ડ લખવો ફરજિયાત છે। શું તમે જે તમારા નામમાં કે તમારા ફાધરના નામમાં કંઈ ચેન્જીસ કરેલો હોય તો તેના માટે કાર્ડ છે એ ફરીથી આપણને રીપ્રિન્ટ જોઈએ છીએ તો તમારી જરૂરિયાત મુજબ યસ કે નો સિલેક્ટ કરી શકો છો। તમારે SMS સેવા ચાલુ રાખવી છે, તમારે તમારી ઈમેલ સેવા જે છે તે ચાલુ રાખવી છે જેથી કરીને તમને મોબાઈલમાં SMS અને ઈમેલ દ્વારા માહિતી મળતી રહે। અહીંયા ફોર્મ ભર્યાની તારીખ લખવાની હોય છે। હવે સરનામાની વિગતો જણાવી। તમારું પત્ર વ્યવહારનું અને કાયમી સરનામું શું બંને એક જ છે? લાગુ પડતી વિગત ટીક કરવી। અહીંયા ગ્રીન બોક્સ જેટલા માહિતી ભરશો તે પ્રમાણે ગ્રીન બોક્સ ઓપન થતા જશે અને એ પ્રમાણે જરૂરી માહિતી ભરવી। માહિતી સરનામાની એ પ્રમાણે ભરવી કે જે તમે સાથે ડોક્યુમેન્ટ જોડવાના હોય એ મુજબ જ માહિતી લખવી। આ જગ્યાએ માહિતી નથી લખવાની થતી। હવે ટેલિફોન નંબર કોડ સાથે જણાવો જો લાગુ પડતું હોય તો, STD કોડ અને ફોન નંબર। અહીંયા મોબાઈલ નંબર લખવાનો છે। મોબાઈલ નંબર ફરજિયાત છે। ઈમેલ એડ્રેસ, આપને વિનંતી કે આપ પણ આપણું સાચું ઈમેલ એડ્રેસ લખજો જેથી કરીને
તેના દ્વારા આવતા મેસેજ છે તે ઈમેલમાં પ્રાપ્ત થાય છે. ત્યારબાદ તમારા બેંકની ખાતાની વિગતો જણાવી, કયા પ્રકારનું ખાતું છે, ત્યારબાદ તમારા બેંકના ખાતા નંબર લખવો, અહીંયા બેંકનું નામ લખવું, અહીંયા બેંકની શાખાનું નામ લખવું, અહીંયા બેંકની શાખાનું પૂરું એડ્રેસ લખવું, ત્યારબાદ અહીં બેંક શાખાના એડ્રેસ માટેનો પિનકોડ લખવો, ત્યારબાદ બેંક શાખાનો અહીં માઇક્રો કોડ લખવો. જો તમે ન જાણતા હોય તો ગૂગલમાં સર્ચ કરીને જાણી શકો છો, જે 9 અંકનો માઇક્રો કોડ હોય છે. ત્યારબાદ તમારા વારસદારની વિગત જણાવી. અહીંથી તમારે કેટલા વારસદાર રાખવા છે તે સિલેક્ટ કરવાનું છે. હું અહીંયા 2 વારસદાર પસંદ કરું છું. અહીંયા ફક્ત વારસદારનું નામ લખવું, ત્યારબાદ વારસદારના પિતા કે પતિનું જે નામ લાગુ પડતું હોય તે લખવું, અહીંયા વારસદારની અટક લખવી, અહીંયા વારસદારનો સંબંધ સિલેક્ટ કરવો, આ જગ્યાએ વારસદારની જન્મ તારીખ લખવી, ફરીવાર જન્મ તારીખ આ રીતે અહીં લખવી. કયા કારણોસર નોમિનેશન ઇનવેલિડ થાય, તો જો તમારું મૃત્યુ થાય, ડેથ થાય તો લાગુ પડે છે. તમારે આ વારસદારને કેટલા ટકા હિસ્સો આપવો છે? 50%. હવે અહીં બીજા વારસદારની વિગત લખવી, એનું નામ લખો પહેલા, ત્યારબાદ લાગુ પડતું હોય તે લખો નામ, વારસદારની અટક લખો, વારસદાર સાથેનો સંબંધ લખો, અહીંયા વારસદારની જન્મ તારીખ લખવી. જો અહીં બાળક 18 વર્ષ કરતાં નાનું હશે તો એ પ્રમાણે અહીં નવા બોક્સ ખુલતા જશે અને એ પ્રમાણે તેની માહિતી અહીં લખવાની થાય. હવે દ્વિતીય વારસદારના વાલીનું નામ, બાળક જે છે તેના વાલીનું નામ લખવું. તમારે તમારું નથી લખવાનું થતું. અહીંયા વારસદારના પિતા કે પતિનું નામ લખવું, અહીંયા અટક લખવી અને કેટલા ટકા હિસ્સો આપવા માંગો છો તે અહીંથી પસંદ કરવું. તો આ પ્રમાણે અહીંથી ફોર્મ ભરાઈ જાય એટલે હોમ બટન ઉપર ક્લિક કરી અને પ્રિન્ટ આઉટ પેજ પર ક્લિક કરવું. ત્યાં કંટ્રોલ ફોર્મ ભરાઈ ગયું હોય છે કમ્પ્લીટ. જરૂરી માહિતી ચેક કરી કંટ્રોલ પી બટન પ્રેસ કરવો. ઓકે, થેન્ક યુ.